હેલો ગાઈસ, વેલકમ ટુ ગુજ્જુ બાપુ. એક યુટ્યુબ ચેનલને પ્રોફેશનલ બનાવવા માટે લોગો અને ચેનલનું બેનર આર્ટ બહુ જ જરૂરી હોય છે, કારણ કે તમારો લોગોથી જ ઓડિયન્સ તમારી ચેનલ યાદ રાખે છે. તો ચાલો પ્રોફેશનલ લોગો બનાવીએ. અને લોગો બનાવવા માટે હું જે એપ્લિકેશન યુઝ કરવાનો છું તેનું નામ ચાલુ વિડીયોમાં વચ્ચે ગમે ત્યારે આપીશ, એટલે વિડીયો લાસ્ટ સુધી જોવાનું ભૂલતા નહીં. એપ્લિકેશન તમે ઓપન કરશો એટલે આવો કંઈક ઇન્ટરફેસ તમને જોવા મળશે. એમાં ઉપર જ લોગોનો ઓપ્શન છે, ત્યાં ક્લિક કરવાનું. એટલે હજારો લોગો હશે આમાં. એમાંથી તમારે જે પણ ડિઝાઇનનો લોગો બનાવવો હોય તે ડિઝાઇન પહેલાં સિલેક્ટ કરી લેવાની અને તે લોગો પર ક્લિક કરવાનું. મારે આ ડિઝાઇનનો લોગો બનાવવો છે એટલે હું એના પર ક્લિક કરીશ પહેલાં. એટલે તમને અંદર એડિટનું ઓપ્શન આવશે. પછી ઉપર અને નીચે જે ડિઝાઇન છે એનો કલર ચેન્જ કરવો હોય તો ડિઝાઇન પર ક્લિક કરી નીચે કલરનું ઓપ્શન છે, ત્યાંથી તમે કલર ચેન્જ કરી શકો. ત્યારબાદ વચ્ચે જે લખેલું છે ત્યાં તમારી ચેનલનું કે જે કંઈ પણ તમારે લોગોમાં લખવું હોય તે ત્યાં ટાઈપ કરી દેવાનું. ત્યારબાદ તમે જે લખ્યું છે એ ફોન્ટનો કલર પણ ચેન્જ થઈ શકે. નીચે જ કલરનું ઓપ્શન છે, ત્યાંથી તમારે જે કલરના ફોન્ટ કરવા હોય તે કરી નાખવાના. પછી બેકગ્રાઉન્ડનો કલર ચેન્જ કરવો હોય તો બેકગ્રાઉન્ડ પર ક્લિક કરવાનું. નીચે કલરના ઓપ્શનમાંથી તમારે બેકગ્રાઉન્ડ જે કલરનું રાખવું હોય તે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનો કલર. ત્યારબાદ આ નીચે જે લખેલું છે ત્યાં તમારે કંઈ લખવું હોય તો લખવાનું, નહીં તો ડિલીટ કરી દેવાનું. નીચે ડિલીટનું ઓપ્શન આવશે, એના પર ક્લિક કરશો એટલે ત્યાંથી ડિલીટ કરી દેવાનું. આટલું થઈ જાય પછી ડિઝાઇન તમારે જે છે એ એડજસ્ટ કરવી હોય તો એને નીચે ઉપર તમારી રીતે એડજસ્ટ કરી શકો તમે. વચ્ચે લખ્યું છે એના ફોન્ટ તમારે ચેન્જ કરવા હોય તો નીચે ફોન્ટનું ઓપ્શન છે. ઘણા બધા ફોન્ટ આવશે, ત્યાંથી બધા ટ્રાય કરવાના. જે ફોન્ટ તમને સારો લાગે એ ફોન્ટ તમે અહીંયાથી સિલેક્ટ કરી શકો. પછી ત્યાં લખેલું છે ત્યાં જ રાખવાનું ક્લિક. અને ફોન્ટની સાઇઝ તમારે ચેન્જ કરવી હોય તો નીચે ફોન્ટ સાઇઝનું ઓપ્શન આવે છે, ત્યાં ક્લિક કરી અને ફોન્ટની સાઇઝ ઓછી વધારે કરી શકો તમારે જે રીતે એડજસ્ટ કરવું એ પ્રમાણે. એના પછી એક સ્પેસિંગનું ઓપ્શન પણ આવે છે. નીચે સ્પેસિંગના ઓપ્શનમાં ક્લિક કરો એટલે સ્પેસિંગ પર ક્લિક કરો તો તમારા ફોન્ટની વચ્ચેની જે જગ્યા છે એમાં ડિફરન્સ આવશે, ઓછી વધારે જેમ કરવી હોય તેમ. અને લાઇન પર ક્લિક કરો તો બંને ફોન્ટની વચ્ચેની જે જગ્યા છે એ વધારે ઓછી થશે, તમારે જે રીતે એડજસ્ટ કરવી એમ. પછી એક ઇફેક્ટનું ઓપ્શન આવે છે. ફોન્ટને ઇફેક્ટ આપવો હોય તો ઇફેક્ટ પર ક્લિક કરવાનું. એમાં ઓલરેડી ઇફેક્ટ આપેલા જ છે, આટલામાંથી તમારે જે ઇફેક્ટ આપવો હોય તો તમે આપી શકો. આટલું થઈ ગયા બાદ તમારો લોગો રેડી છે. સેવ કરવા માટે ઉપર બંને ઓપ્શન છે, કોઈ પણ ઓપ્શનમાંથી તમે સેવ કરી શકો. ઉપર જે બે ઓપ્શન આપેલા છે એમાંથી. સેવ પર ક્લિક કરી દેવાનું એટલે લોગો તમારી ગેલેરીમાં સેવ થઈને આવી જશે. અને મારી પર્સનલી એડવાઇસ તમને એટલી છે, જેટલો તમારી ચેનલ માટે સિમ્પલ લોગો બનાવશો એટલો જ સારો લાગશે. અને યુટ્યુબને લગતા વિડીયો ગુજરાતીમાં જોવા માંગતા હોય તો નીચે સબસ્ક્રાઈબનું ઓપ્શન છે,
એ પ્રેસ કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર યુટ્યુબને લગતી ટિપ્સ અને ટ્રિક્સના જ બધા વિડીયો આવશે. અને યુટ્યુબમાં પ્રોપર ચેનલ કઈ રીતે બનાવી એ શીખવું હોય તો ઉપરના વિડીયો પર ક્લિક કરો, અને યુટ્યુબમાં વિડીયો અપલોડ કરવાથી કેવી રીતે પૈસા મળે છે એ જાણવું હોય તો નીચેના વિડીયો પર ક્લિક કરો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.